હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ વઘારિયું. તો ફ્રેન્ડ્સ, આ વઘારિયું બનાવતા બિલકુલ સમય નથી લાગતો. માત્ર 10 જ મિનિટમાં તમે તૈયાર કરી શકો છો અને ભોજનનો સ્વાદ ડબલ કરી દેશે. વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ભોજનનો સ્વાદ વધારતું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ વઘારિયું. તો કાચી કેરીનું ઇન્સ્ટન્ટ વઘારિયું બનાવવા માટે અહીંયા મેં 300 ગ્રામ કાચી કેરી લીધી છે. નંગમાં જોઈએ તો 4 નંગ છે. એકદમ ફ્રેશ અને કઠણ એવી તાજી કેરી હોય ને એ કેરીનું જ તમે અથાણું બનાવી શકો છો. પોચી અને વાસી કેરીનું અથાણું બનાવશો તો થોડા જ દિવસમાં એ ખરાબ થઈ જશે. તો પહેલાં તો કેરીને સારી રીતે ધોઈ લીધી છે. આ રીતે આપણે બધી કેરીની છાલ ઉતારી લેશું. ફ્રેન્ડ્સ, આ છાલનો મુખવાસ બહુ સરસ થાય છે. તમે ક્યારેય બનાવ્યો છે? આ છાલ ઉપર થોડું મીઠું છાંટી નાના ટુકડા કરી અને સૂકવી દેવાનું. તલ વરિયાળીના મુખવાસ સાથે આ કેરીની છાલના ટુકડા ઉમેરશો ને તો એકદમ મસ્ત મુખવાસ તૈયાર થશે. હવે કેરી સમારી લેશું. કેરીના 2 ભાગ કરશું. અહીંયા તમે જુઓ કે અંદર એકદમ સફેદ દૂધ જેવી કેરી છે. આવી કેરી હોય ને એટલે તમારું અથાણું એકદમ સરસ જ બને. કેરી આપણને એટલી પસંદ છે ને કે એકદમ નાની નાની કેરી, જેને આપણે ખાખડી કહીએ છીએ. બજારમાં ખાખડી આવવા માંડે ને ત્યારથી જ આપણા ઘરમાં કેરી આવવા માંડે. એટલે કેરીની આપણે અનેક વેરાયટીઓ બનાવતા હોઈએ છીએ. હમણાં થોડા દિવસ પહેલાં જ મેં તમારી સાથે કેરીના 4 ઇન્સ્ટન્ટ અથાણાની રેસીપી શેર કરેલી છે. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. બધી કેરી આ રીતે નાના ટુકડામાં સમારી લીધી છે. હવે વઘારિયું બનાવી લઈએ. વઘારિયું બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તો અત્યારે એક નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું ઉમેરશું અને સાથે અડધી ચમચી જેટલી વરિયાળી ઉમેરશું. વરિયાળીનો સ્વાદ વઘારિયામાં બહુ જ સરસ આવે એટલે ખાસ ઉમેરવી. એની સાથે 2 નાના ટુકડા તજ અને 3 લવિંગ ઉમેરશું. કડાઈમાં ઉમેરેલી સામગ્રી કકડી જાય એટલે ચપટી હિંગ ઉમેરશું. એની સાથે જ 1 ચમચી રાઈના કુરિયા અને અડધી ચમચી મેથીના કુરિયા ઉમેરશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. રાઈ મેથીના કુરિયા થોડા કકડે એટલે સમારી રાખેલા કેરીના ટુકડા ઉમેરી દેશું. વઘારિયું બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને જ આ પ્રોસેસ કરવાની છે. સેજ પણ ગેસ ફાસ્ટ કરશો ને તો કડાઈમાં ઉમેરેલા રાઈના કુરિયા, મેથીના કુરિયા અને બાકીની બધી સામગ્રી બળી જશે. પરિણામે તમારે વઘારિયાનો ટેસ્ટ પણ બરાબર નહીં આવે. કેરીના ટુકડા મસાલા સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણી ચેનલ ઉપર એકદમ ઇઝી મેથડ સાથે હું બધી જ રેસીપીઓ તમારી સાથે શેર કરતી હોઉં છું. જો તમે પહેલી જ વખત રસોઈ બનાવતા હશો ને તો મારી રેસીપીથી તમારી વાનગી પરફેક્ટ જ બનશે. તો ફ્રેન્ડ્સ, તમારા માટે હું આટલી બધી મહેનત કરું છું તો એક લાઈક તો બને જ છે ને. આવા અનેક અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસેનું બેલ પણ પ્રેસ કરી રાખો, જેથી બધી જ રેસીપી તમને તરત જ મળે. હવે થોડા મસાલા કરી લઈએ. અડધી ચમચી હળદર ઉમેરશું અને કેરી ઝડપથી સોફ્ટ થઈ જાય એટલે 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. કેરી થોડી સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લેશું. અહીંયા માત્ર 5 જ મિનિટમાં કેરી સોફ્ટ થઈ ગઈ છે. કેરી થોડી ટ્રાન્સપરન્ટ દેખાવા માંડે ને ત્યાં સુધી જ આપણે સાંતળવાની છે. એકદમ મેસી થઈ જાય ત્યાં સુધી કેરીને સાંતળવાની નથી. હવે આપણે 300 ગ્રામ કેરી લીધેલી, તો 300 ગ્રામ કેરી સાથે આપણે 150 ગ્રામ ગોળ ઉમેરશું. ગોળનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. ગોળની જગ્યાએ તમે ખાંડ કે સાકર પણ ઉમેરી શકો છો. આ રીતે બધો જ ગોળ આપણે છૂટો છૂટો ઉમેરી દેશું, જેથી ઝડપથી ઓગળી જાય અને કેરી સાથે મિક્સ કરી લેશું. તો બધો જ ગોળ આપણે કેરી સાથે સરસ મિક્સ કરી દીધો છે. હવે ગોળ કેરી સાથે ભળશે ને એટલે ગોળનું તરત પાણી થવા માંડશે. ગોળનું પાણી ઓગળે ત્યાં સુધી આપણે કડાઈમાં આ રીતે સતત ચલાવતા રહેશું. ગોળનો આપણે કોઈ પાયો નથી કરવાનો, પણ ગોળનું પાણી પણ ના રહેવું જોઈએ. કોઈ પણ અથાણું બનાવતા હોય નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખશો ને તો તમારું અથાણું પરફેક્ટ જ બનશે. અને વઘારિયું તો એટલું સ્વાદિષ્ટ થાય છે ને કે તમારે શાકની પણ જરૂર ના પડે.
રોટલી, પૂરી, પરોઠા કે થેપલા સાથે તમે આ વઘારિયું ખાઈ શકો છો. સફર કે મુસાફરીમાં જતા હોય ને તો પણ તમે આ વઘારિયું થેપલા સાથે લઈ જશો ને તો પણ બહુ મજા આવશે. વઘારિયા સાથે ગોળ ઉમેરેલું એનું પાણી બળી ગયું, એની નિશાની શું? અત્યારે ગોળનું પાણી છે તો તમે જોઈ શકો છો કે થોડા થોડા બબલ્સ દેખાઈ રહ્યા છે. હવે આ બબલ્સ બંધ થાય ને ત્યારે સમજી લેવાનું કે ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે, વઘારિયા સાથે મિક્સ થઈ ગયો છે અને ગોળનું પાણી પણ બળી ગયું છે. હવે તમે જુઓ કે બબલ્સ એકદમ ઓછા થઈ ગયા. હવે બીજી રીત ચેક કરવાની તમને બતાવી દઉં. આ રીતે ચમચામાં લેવાની, થોડી ચાસણી ચમચામાં લેશો અને ચાસણી ચેક કરશો ને એટલે તમને એક તાર પડતો દેખાશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી આપણે 2 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું ઉમેરશું. જો તમને તીખું વઘારિયું પસંદ હોય તો 1 ચમચી તમે તીખું લાલ મરચું પણ ઉમેરી શકો છો. મરચું ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી જ ઉમેરવાનું છે. જો ગેસ ચાલુ હશે અને તમે લાલ મરચું પાવડર ઉમેરી દેશો ને તો મરચું કાળું પડી જશે. હજી વઘારિયું ઠંડુ થશે ને એટલે થોડું થીક થશે. તો ફ્રેન્ડ્સ, વઘારિયું બને છે ત્યાં જ મોઢામાં પાણી આવી ગયું ને. એટલું ટેસ્ટી આ વઘારિયું થાય છે ને કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. અને કલર તો તમે જુઓ. હવે વઘારિયું ઠંડુ કરી લેશું. વઘારિયું સરસ ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ઠંડુ થતાં વઘારિયું થીક પણ થઈ ગયું છે. હવે સર્વ કરી લઈએ. અહીંયા તમે કેરીના વઘારિયાની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. તો તૈયાર છે ભોજનનો સ્વાદ ડબલ કરે એવું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ વઘારિયું. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે વધારાની કોઈ ઝંઝટ વગર ફટાફટ તૈયાર થઈ જતા કાચી કેરીના વઘારિયાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.